મિત્રો આ સકલી કરશે ગાબુ જગદીશભાઈના નામે, તો હાલો બાંધી દઈએ. નમસ્કાર મિત્રો, હું છું સુજીત ડાબસરા. આપણને આ ચકલી ઘર ડોનેટ કર્યું છે એ ભાઈનું નામ છે ગાબુ જગદીશભાઈ. એ ભાઈના ગામનું નામ છે ગાળા. એમનો તાલુકો છે ગઢડા ને જિલ્લો છે બોટાદ. તો મિત્રો ચાલો સૌ સાથે મળીને આપણી લુપ્ત થતી સંસ્કૃતિને જાળવીએ. અને મિત્રો આવનારા સમયમાં 1,00,000 ચકલી ઘર બાંધવાના છે, જેથી કરીને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને કોમેન્ટ કરજો. મિત્રો તમને અમારી સેવા કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી ઇન્સ્ટા આઈડીને ફોલો કરી દેજો. મિત્રો તમે પણ તમારા નામનું સકલી ઘર બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં DM કરજો અને આ વિડીયો 5 લોકોને શેર કરજો.